હેલો ફ્રેન્ડ્સ, નીતા ગુજરાતી કિચનમાં તમારું સ્વાગત છે। આજે હું તમને શેર કરીશ એકદમ નવી રેસીપી। આજે હું તમને બતાવીશ ઘરે કસ્ટર્ડ પાવડર કેવી રીતના બનાવો। આ કસ્ટર્ડ પાવડર આપણે ફ્રૂટ સલાડ, દૂધ પાક કે આઈસ્ક્રીમ બનાવવામાં લઈ શકાય। એકદમ બજાર કરતાં સસ્તો અને સરળ રીતના આજે હું તમને કસ્ટર્ડ પાવડરની રેસીપી બતાવીશ। હવે આપણે કસ્ટર્ડ પાવડર બનાવવાનું શરૂ કરીશું। મેં અહીંયા 1.5 કપ જેટલો કોર્નફ્લોર લીધો છે। કોર્નફ્લોરની જગ્યાએ તમે આરા લોટ પણ લઈ શકો। જે કપના માપથી આપણે કોર્નફ્લોર લીધો છે તે જ કપના માપથી આપણે દળેલી ખાંડ એડ કરીશું। મેં અહીંયા 1.5 કપ જેટલી દળેલી ખાંડ લીધી છે। હાફ કપ જેટલો મિલ્ક પાવડર એડ કરીશું। આ મિલ્ક પાવડર એડ કરવાથી આપણા કસ્ટર્ડ પાવડરનો ટેસ્ટ એકદમ બજાર જેવો આવશે અને સરસ લાગશે। હાફ ટીસ્પૂન જેટલો ફ્રૂટ કલર લીધો છે। ફ્રૂટ કલર ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો। હાફ ટીસ્પૂન જેટલું વેનીલા એસેન્સ લેવાનું છે। વેનીલા એસેન્સ અવેલેબલ ના હોય તો તમે તેની જગ્યાએ એલસી પાવડર પણ એડ કરી શકો। વેનીલા એસેન્સ ફક્ત ફ્લેવર માટે છે। હવે આપણે તેને હાથની મદદથી સારી રીતના મિક્સ કરી દઈશું અને ચાળણીની મદદથી ચાળી લઈશું। હાથની મદદથી આપણે સારી રીતના બધી વસ્તુને મિક્સ કરી દઈશું। વેનીલા એસેન્સ આપણે જોડે જ નાખેલો છે, જેથી નાના નાના થોડા લમ્સ રહેલા છે, જેને આપણે સારી રીતના ચાળી લઈશું, જેથી સરસ મજાનો આપણો કસ્ટર્ડ પાવડર બનીને રેડી થાય। તમે જોઈ શકો છો સારી રીતના ચડાઈ ગયો છે। હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરી તેનો ફાઇન પાવડર કરી લઈશું। મિક્સર જારમાં એડ કરવાથી આપણો તેમાં વેનીલા એસેન્સ અને કલર સારી રીતના કસ્ટર્ડ પાવડર જોડે સેટ થઈ જાય અને સરસ મજાનો કલર થઈ જાય। તમે જોઈ શકો છો બધા લમ્સ નીકળી ગયા છે। સારી રીતના હાથની મદદથી મિક્સ કરી દઈશું અને મિક્સર જારમાં એડ કરી દઈશું। બધી જ વસ્તુને મિક્સર જારમાં એડ કરી ફાઇન પાવડર કરી લઈશું। મિક્સર જારમાં એડ કરવાથી તેમાં સારી રીતના વેનીલા એસેન્સ અને કલર સારી રીતના મિક્સ થઈ જાય, જેથી આપણો કલરફુલ કસ્ટર્ડ પાવડર બનીને રેડી થશે। હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું। આ કસ્ટર્ડ પાવડર આપણે ફ્રૂટ સલાડ, રબડી, બાસુંદી કે આઈસ્ક્રીમ બનાવવામાં યુઝ કરી શકાય। બજાર કરતાં સરળ અને સસ્તી રીતથી આપણે આ પાવડર બનાવી શકાય। આ પાવડરને આપણે 6 મહિના સુધી સ્ટોર કરી શકાય। એરટાઇટ બોટલમાં રાખી આપણે 6 મહિના સુધી રાખી શકાય। આ પાવડરને આપણે ફ્રીઝમાં નથી રાખવાનો, બહાર જ 6 મહિના સુધી સારો રહેશે। તો તૈયાર છે એકદમ સરસ મજાનો કલરફુલ કસ્ટર્ડ પાવડર। ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂરથી જણાવજો। જો ફ્રેન્ડ્સ તમને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારા બધા જ વિડીયો તમને સૌથી પહેલાં મળે। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। બાય।